અને હવે આગળ વાત કરીએ સમાચારમાં છોટાઉદેપુરની. છોટાઉદેપુરના વિલારી ગામમાં કોઝવે બનાવવાની માંગ છેલ્લા બે વર્ષથી સ્થાનિકો કરી રહ્યા છે. આ અંગે જિલ્લાની પ્રયોજના કચેરીમાં દરખાસ્ત પણ કરાઈ, પરંતુ આજ દિન સુધી કોઝવેની કામગીરી નથી કરવામાં આવી, ત્યારે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી કોઝવે બનાવવાની ઉગ્ર માંગ કરી છે. વિકાસના કામો જે થવો જોઈએ અને ગામડામાં જે નાના કોઝવેરો તૂટેલા છે એ બે બે વર્ષથી અમે તાલુકા પંચાયતમાં દરખાસ્ત કરી છે અને તાલુકા પંચાયત દ્વારા પાયવતના વહીવટના અધિકારીને મોકલે છે, તોય છતાંય આ કામોમાં ધ્યાન ના દોરતા. કારણ કે કૌભાંડ કરવાના જો રૂપિયા મળતા હોય તો આવા વિકાસના કામમાં સાચા અર્થમાં જો વાપરવાના હોય તો સરકારશ્રીને આને ધ્યાન જોડવું જોઈએ અને આ ગામના લોકોને અવર જવર માટે સાંજ થી સવાર સુધીના આ જ નારા પર એનું અવર જવર થાય છે. આ જ્યારે રસ્તો બધો આટલો કૌભાંડ છે, માણસની આવન જાવન કરવાનો રસ્તો છે, કાયમ 24 કલાક અહીંયા માણસ ફરતો હોય છે. તો આ જે વાહન વ્યવહાર પણ અમારે જે ટેક્ટરા પણ છે એ પણ આ જવાનું પણ બંધ છે. તો આનો જલ્દી તમે કઈ ઈલાજ કરો. છોટાઉદેપુર જિલ્લામાં જે રીતે પ્રાયોજના અધિકારી ની કચેરીમાંથી 4 કરોડ નું કૌભાંડ, ખાસ કરીને વાત કરીએ તો નકલી કચેરી ને અસલી કૌભાંડ જે બહાર આવ્યું છે, પરંતુ દ્રશ્યો જોઈ રહ્યા તો આજે ગ્રામ્ય વિસ્તારની જે પરિસ્થિતિ છે, આજે ખરેખર જે ટ્રાઇબલ વિભાગની કચેરી દ્વારા જે ગ્રામ્ય વિસ્તારના આવા કામ જે વિકાસલક્ષી કામ હોય ત્યારે ખરેખર સરકારે મંજૂર કરવા જોઈએ. તમે જોઈ રહ્યા છો છેલ્લા 2 વર્ષથી આ જે વેલારી ગામનું આ કોઝવે છે, ખરેખર જિલ્લા પ્રાયોજના અધિકારી સુધી આ કચેરીમાં દરખાસ્તો કરેલી છે કે ભાઈ આ ગામનું નાળું મંજૂર કરો, પરંતુ જોઈ રહ્યા છો આજે ખેડૂતો જે ગ્રામજનો છે અહીંયાથી પસાર થઈ શકતા નથી, એના કારણે આજે આ નાળું કેટલાય વર્ષોથી મંજૂર થયું નથી, જેને લઈને આજે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે ખરેખર સરકારે જે કામ આજે ટ્રાઇબલ કચેરીએ મંજૂર કરવા જોઈએ તે મંજૂર કરતી નથી, ને બીજી બાજુ આજે જ્યારે એક નકલી કચેરીને અસલી કૌભાંડ જ્યારે બહાર આવ્યું છે ત્યારે ખરેખર આવા ગ્રામ્ય વિસ્તારમાં આજે વિકાસલક્ષી કામોની જરૂરિયાત છે. આ બાબતે ખરેખર સરકારે જાગવાની જરૂર છે અને ખરેખર એક તપાસ નિમીને જે ખરેખર આજે વિકાસલક્ષી કામ છે એ મંજૂર કરે તેવી માંગ ઉઠી છે. ઇરફાન મહેમાન, સંદેશ થયો છોટાઉદેપુર. વરસાડના પાલડીમાં ઇસરોનું વિક્રમ સારાભાઈ અંતરિક્ષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇસરોના સહયોગથી યોજાયેલા આ પ્રદર્શનમાં ભારતની અવકાશ યાત્રાનો અત્યાર સુધીનો ઇતિહાસ વર્ણવી અને પ્રદર્શિત કરવામાં આવ્યો. ભારતના સફળ મિશનો, સેટેલાઇટ અને રોકેટ લોન્ચિંગ ડેમોની સાથે રસપ્રદ માહિતી પણ બાળકોને આપવામાં આવી. પરંતુ અમારી સ્કૂલમાં જે આયોજન થયું છે એના દ્વારા હું પ્રેક્ટિકલી એ બધી વસ્તુને પ્રાયોગિક રીતે સમજી શકી છું અને એનો અનુભવ મેળવી શક્યો છું. હું જે અનુભવ મેળવ્યો એના દ્વારા હું બીજાને અનુભવી શકી છું અને મારા ઘરે પણ હું વાત કરી શકી છું, આજુબાજુ પણ બધાને સમજાવી શકી છું. એટલે આ તમે જે બાળકો જે જોઈ રહ્યા છો ઉત્સાહપૂર્વક જે ભાગ લઈ રહ્યા છે, તો છેવટે એ લોકોનું ભવિષ્ય જે છે એમાં એક અમે આડકતરી રીતે એમાં સહભાગી થઈએ. કઈ રીતે? તો કે આવનારા દિવસોમાં ઈસરોએ કરેલી પહેલાંમાં શું પ્રગતિ કરે, આવનારા દિવસોમાં કયા નવા પ્રોજેક્ટ, એ બધી માહિતી આપીએ અને સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત એવી રીતે કરીએ કે દરેક વિદ્યાર્થીમાં આ ફિલ્ડ પ્રત્યે એક રસ કેળવાય, એમાં ઉમંગ વધે. હાઈકોર્ટની ટક્કર બાદ એએમસીએ હવે તીવ્ર કામગીરી કરી છે. રાણીપ વિસ્તારમાં પોલીસના કાફલા સાથે એએમસીની ટીમ પહોંચી અને રસ્તા પર જે પણ ઢોર દેખાયા તેને ઝડપવામાં આવ્યા, તેને પાંજરે પૂરવામાં આવ્યા અને એકવાર એએમસીની ટીમ પર હુમલા થવાની ઘટનાને જોતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. શહેરમાં વારંવાર ઢોરને લઈને અનેક અકસ્માતના બનાવો બને છે. હાઈકોર્ટે પણ વારંવાર સરકાર અને કોર્પોરેશનને ઢોર શહેરમાંથી નિકાલ કરવા માટે વારંવાર ટકોર કરી છે, ત્યારે અત્યારે એએમસી છે તે સક્રિય થઈ છે અને અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર પોલીસના કાફલા સાથે પોલીસની ટીમ બનાવીને કહી શકાય કે અત્યારે ઢોર પકડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જ્યાં પણ ઢોર અમદાવાદની અંદર ફરી રહ્યા છે, રોડ રસ્તા પર ખુલ્લેઆમ જ્યાં ઢોર ફરે છે ત્યાં ઢોરને પકડવામાં આવે છે. તેમજ કહી શકાય કે વારંવાર અગાઉ ઢોર પકડવા જતી ટીમો પર હુમલો થવાના કારણે એએમસી અત્યારે પોલીસનો બંદોબસ્ત પણ માંગ્યો છે અને ખૂબ જ મોટા જથ્થામાં પોલીસના કાફલા સાથે કહી શકાય કે અત્યારે અમદાવાદના અંદર રખડતા ઢોરને પકડવામાં આવી રહ્યા છે. કેમેરામેન ચેતન સાથે જયંતિ ચૌધરી, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.
અંકલેશ્વરમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. 5 વર્ષ પહેલા યુવકને પેટમાં ચપ્પુ વાગ્યું હતું, જેની જાણ તેને હાલમાં થઈ. 5 વર્ષ પહેલા ગાર્ડન સિટીમાં થયેલી એક મારામારીની ઘટનામાં યુવકને પેટમાં ચપ્પુ વાગ્યું, જે 5 વર્ષથી તેના પેટમાં જ રહી ગયું હતું. હાલમાં યુવકને પેટમાં દુખાવો થતાં તેણે ફૂલ બોડી ચેકઅપ કરાવ્યું, જેમાં તેના પેટમાં ચપ્પુ હોવાનું સામે આવ્યું. 5 વર્ષ પહેલા થયેલી મારામારી બાદ યુવક એક તબીબ પાસે ગયો હતો, ત્યારે તબીબે તેને પેટના દુખાવાની દવા આપી હતી. 5 સાલ પહેલે ગાર્ડન સિટી મેં ઝઘડા હુઆ થા કિસી કા, ઉસમે ઉસ દૌરાન હમકો ભી મે ઉસ દૌરાન મેરે કો પેટ મે કુછ લગ ગયા થા. મે દવા કરાને કે લિયે ભરૂચ સિવિલ હોસ્પિટલ ગયા, વહાં વહાં પે ઇલાજ કરાને કે લિયે વહાં પે ઇલાજ કરને કે લિયે ગયા. ડોક્ટર ને દેખા, ડોક્ટર ને દેખ કે દો ગોલી ટેબ્લેટ દે દી ઓર બોલ દિયા કે તુમ ઓકે હો ગયે. ફિર 5 સાલ બાદ યે મેરા જબ સર કા એક્સિડેન્ટ હુઆ, ઉસ દૌરાન મેરે કો પેટ મે બહોત જ્યાદા દુખ રહા થા. તબ ડોક્ટર ને પૂરા ફૂલ બોડી ચેકઅપ કરા, તો બોડી ચેકઅપ મે પેટ મે સે ચાકુ નિકલા. તો છોટાઉદેપુરમાં સરકારને કરોડોનું ચૂનું ચોપડવામાં આવ્યું છે. ખોટી સરકારી કચેરી ઊભી કરી કરોડોનું ચૂનું લગાડવામાં આવ્યું છે. 4.15 કરોડની છેતરપિંડી થઈ છે. કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ પ્રોજેક્ટ બોડેલી નામની કચેરી બનાવવામાં આવી અને કુલ 93 કામ સરકાર પાસેથી કઢાવી લેવાય અને 4 કરોડનું પણ આંધણ કરી નાખ્યું. સરકારી ગ્રાન્ટ મેળવીને મોટી ઉચાપત કરી નાખવામાં આવી. આદિજાતિ વિભાગની પ્રાયોજના કચેરીમાંથી ગ્રાન્ટ લેવામાં આવી અને કૌભાંડ આચરવામાં આવ્યું. 26 જુલાઈ 2021થી અત્યાર સુધીમાં કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આરોપી સંદીપ રાજપૂત વિરુદ્ધ વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને તેની ધરપકડ પણ કરી પોલીસે હવે આગળની તપાસ હાથ ધરી છે. કાર્યપાલક ઇજનેર से पूछपरछ की तो वो कार्यपालक इंजीनियर ने उन्हें बताया कि ये ऐसा हमारा कोई काम यहाँ पे नहीं है. तो फर्दर डिटेल में जाने के बाद सचिन कुमार पुलिस के कॉन्टेक्ट में आए और उन्होंने बताया कि कुछ गलत नाम के ऊपर गलत इंसान कुछ ऑफिस के साथ चीटिंग कर रहा है ऐसा लग रहा है, जिसके आधार पर हमने फरियाद रजिस्टर करके 2 इंसान संदीप राजपूत और अबू बकर सैयद को अरेस्ट किए हैं, जिन्होंने नकली सरकारी ऑफिस का नाम इस्तेमाल किया, नकली ऑफिस का एड्रेस बता करके तकरीबन 4 करोड़ 15 लाख जितने अलग अलग वक्त में अलग अलग समय में विकास के काम कराए और उसके ग्रांट के पैसे भी उन्होंने अपने अकाउंट में जमा लिए हैं, जिसके बाद जो दोनों एक्यूज की 27/10/2023 के दिन अरेस्ट हुई है. ऑनरेबल कोर्ट ने उनके 12 दिन के रिमांड मंजूर किए हैं. इतिहास में कदाच प्रायदना वहीवटदारों की जगह आईएएस ऑफिसर ने मुक्या है. तो उन्हें खूब धन्यवाद पाठवू छूँ कि आ एक कौभांड लगभग 4.25 करोड़ रुपया पकड़ी पाड़ू है अने आ प्रायदना वहीवटदार कचेरी अंदर अनेक विभागों आवे छे अने एमा बोडेली खाते आखी एक नवी सिंचाई प्रोजेक्ट ऑफिस ऑन पेपर अधिकारी बॉगस ऑफिस बॉगस अने कचेरी सही सिक्का बॉगस सही खराब एने बॉगस अने प्रोजेक्टों की दरखास्तों पर बॉगस लगभग 4.5 करोड़ की दरखास्तों ट्राइबल विभाग में आई तरह सचिन कुमारे रिव्यू दरमियान आ कौभांड पकड़ी पाड़ू है. खरेखर धन्यवाद ने पात्र है. आटला वर्षों पशी आईएएस ऑफिसर આ જગ્યા ઉપર આવ્યા અને સમીક્ષા દરમિયાન આ કૌભાંડ પકડાયું. આગામી 30 ઓક્ટોબરના રોજ સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર ખાતે દેશના વડાપ્રધાન અને ગુજરાતના પોતાના પુત્ર નરેન્દ્ર મોદી દર્શનાર્થે આવનાર છે, ત્યારે અંબાજી ખાતે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આવી પહોંચ્યું છે, જેથી પીએમ મોદી આ શ્રીયંત્રનું 30 ઓક્ટોબરે લોકાર્પણ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. જોકે આ કાર્યક્રમને લઈ ગુજરાતના ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અંબાજી મંદિર ખાતે પહોંચ્યા હતા. આટલી મોટી સંખ્યામાં ગામડાઓમાં જ્યાં સ્વચ્છ ભારતની કામગીરી થાય છે અને તે કામગીરીમાં જોડાયેલા સૌ નાગરિકોનો 2 હાથ જોડીને આભાર માનું છું. પ્રધાનમંત્રીશ્રીનું પોતાના વતનમાં ગુજરાતમાં સ્વાગત કરવાની આ એક અદ્ભુત પરંપરા ગુજરાતના લોકોએ બનાવી છે કે પ્રધાનમંત્રીશ્રી જે જિલ્લામાં આવવાના છે એ જિલ્લાના નાગરિકો એમના સ્વાગત માટે પોતપોતાના ગામડાઓમાં જેમ દિવાળીને અને આપણા ત્યાં કોઈ શુભ તહેવાર હોય ને જે પ્રકારે સફાઈ કરતા હોઈએ ઘરની એ જ પ્રકારે ગામડાઓની સફાઈ થાય આ એક અદ્ભુત પ્રયાસ છે.
प्रधानमंत्री मोदी बे दिवसीय गुजरात प्रवासे आवी रह्या छे, तेवामां 30 ઓક્ટોબરે તેઓ મહેસાણા જિલ્લામાં ખેરાલુ તાલુકાના ડભોળા ગામે વિશાળ સભાને સંબોધવાના છે। તેવામાં ડભોળા ખાતે યોજાનાર સભા દરમિયાન પ્રધાનમંત્રી મોદી રૂપિયા 5,866 કરોડના 16 પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં રેલવે વિભાગના 5,051 કરોડના વિકાસ કામો છે। સાથે તારંગાથી અંબાજી આબુ રોડ સુધીની અરવલ્લીની ગીરીમાળામાં નવીન બોર્ડગેજ લાઇન પણ બનાવવાનું ખાતમુહૂર્ત થશે, સાથે અન્ય પણ વિકાસ કાર્યો કરવામાં આવનાર છે। તો ખેરાલુના ડભોડામાં પણ પહોંચ્યા છે હરસંઘવી। પીએમ મોદીના કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે ડભોડા પહોંચ્યા ગૃહરાજ્યમંત્રી હરસંઘવી। સભાસ્થળની તેમણે મુલાકાત લીધી હતી અને ત્યાંની વ્યવસ્થાનું પણ તપાસ કરી હતી, સાથે સાથે જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે તેમાં પણ તે જોડાયા અને એ વિસ્તારોમાં તેમણે સફાઈ કરી હતી। તે સાથે સાથે પ્રદેશ મહામંત્રી કેસી પટેલ પણ તેમની સાથે જોડાયા, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી પણ આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા। દ્વારકામાં આજે સતત બીજા દિવસે કમોસમી વરસાદ નોંધાયો છે। કલ્યાણપુરમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ આવ્યો। કલ્યાણપુર, દેવળિયા અને ચાસલાણાના અનેક ગામડામાં વરસાદ આવ્યો છે। જોકે આમ કમોસમી વરસાદ આવતા ખેડૂતોની ચિંતા વધી છે, ખેડૂતોના ઊભા પાકને હવે નુકસાન થવાની શક્યતા છે। સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે। સાબર ડેરી દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરાયો છે। અગાઉ સાબર ડેરી દ્વારા 830 રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવાતો હતો, જેમાં 10 રૂપિયાનો વધારો થતા 840 રૂપિયા કિલો ફેટે ચૂકવવામાં આવશે। અને 11-11 થી દિવાળી નિમિત્તે પશુપાલકોને દિવાળી ભેટ તરીકે 830 ની જગ્યાએ 840 રૂપિયા 10 રૂપિયા વધારો કરી અમારા પશુપાલકોને 840 રૂપિયા ભાવ ચૂકવવા માટે આજે નિયામક મંડળની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે।